મિત્રો આ વિડીયોમાં આપણે ચેપ્ટર 6A અંતર્ગત જે 80Cના ડિડક્શન છે એના વિશે વાત કરીશું. તો 80Cના જો ડિડક્શનની વાત કરીએ તો એમાં જણાવવામાં આવેલું છે કે કેટલાક જે સ્પેસિફાઈડ ઇન્વેસ્ટમેન્ટ હોય છે તો એ ઇન્વેસ્ટમેન્ટ પર તમે ડિડક્શન ક્લેમ કરી શકો છો 1,50,000 સુધી. મતલબ કે 80Cમાં જે પણ પ્રકારના ઇન્વેસ્ટમેન્ટ છે એ તમામ ઇન્વેસ્ટમેન્ટને જોડતા ટોટલ વેલ્યુ મેક્સિમમ 1.5 લાખ સુધીની તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો અને આ ડિડક્શન ઇન્ડિવિજ્યુઅલ અને HUF જ ક્લેમ કરી શકે છે, બીજા કોઈ પર્સન ક્લેમ કરી શકશે નહીં. તો કયા ડિડક્શન છે આમાં સામેલ જોઈએ. પહેલું છે લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ. તમે કોઈ પણ પ્રકારનું લાઈફ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ભરતા હો તમારા માટે, તમારા પત્ની કે પતિ માટે, કાં તો તમારા બાળકો માટે અને HUF માટે કોઈ પણ એનો મેમ્બર હોય તો એના માટે જે પણ પ્રીમિયમ ભરવામાં આવે છે એ પ્રીમિયમ તમને 80Cમાં બાદ મળી શકે છે, જેની મેક્સિમમ લિમિટ છે 1,50,000. મતલબ 1,50,000ની લિમિટ સુધીમાં તમે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો. હવે અહીંયા જણાવવામાં આવેલું છે કે જો તમારી પોલિસી 1/4/2012 પહેલાં ઇસ્યુ થઈ હોય તો જે પણ તમે પ્રીમિયમ ભર્યું હોય કાં તો પછી પોલિસી એટલે કે પોલિસીની જે સમ એશ્યોર્ડ હોય એના 20%, બેમાંથી જે પણ લોઅર હોય, મતલબ તમે જે પ્રીમિયમ ભર્યું છે વર્ષમાં અને પોલિસીની જે વેલ્યુ છે મતલબ સમ એશ્યોર્ડ છે એ સમ એશ્યોર્ડના 20%, બેમાંથી જે ઓછું હશે એ તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકશો. જો 1/4/2012 પછી જો તમને પોલિસી ઇસ્યુ થઈ હોય તો એ કિસ્સામાં જે પણ પ્રીમિયમ ભર્યું છે તે કાં તો પછી પોલિસી વેલ્યુના 10%, બેમાંથી જે ઓછું હોય એ પ્રીમિયમ તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો. કોઈ વ્યક્તિ છે કે જેને ડિસેબિલિટી છે, ખોડ ખાપણ છે, એવા વ્યક્તિ માટેની વાત થયેલી છે. ઓર પર્સન સફરિંગ ફ્રોમ સ્પેસિફાઈડ ડિસીઝ, કાં તો પછી કોઈ ખાસ પ્રકારની બીમારીથી તમે પીડાઓ છો અને આ જે ડિસેબલ જે પર્સન છે એની ડેફિનેશન 80Uમાં તમને મળી જશે. બરાબર. ખાસ કરીને જે હેન્ડીકેપ્ડ હોય છે કે મેન્ટલી રિટાર્ટેડ પર્સન હોય છે એમના માટે 80U. ઓકે. અને જ્યાં સુધી વાત છે 80DDBની તો એમાં મેન્શન કરેલા છે કેટલાક સ્પેસિફાઈડ ડિસીઝ. ઓકે. તો એ બીમારીથી તમે ગ્રસ્ત હો એવા કિસ્સામાં એ વ્યક્તિઓ માટે જે પણ કોઈ પ્રીમિયમ ભરાયું હોય તો જે પણ પ્રીમિયમ ભર્યું છે તે અથવા તો પોલિસી વેલ્યુના 15%, બેમાંથી જે ઓછા હશે એ તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકશો. હવે અહીંયા જણાવ્યું છે એ પ્રમાણે ઇફ યુ પેડ પ્રીમિયમ મોર દેન ધ લિમિટ, જે લિમિટ તમને મેન્શન કરેલી છે એનાથી વધુ તમે જો પ્રીમિયમ ભરો છો ધ મેચ્યોરિટી અમાઉન્ટ વિલ બી ટેક્સેબલ. તો મેચ્યોરિટી અમાઉન્ટ જે હશે એ ટેક્સેબલ રહેશે. એટલે કે જો તમે તમારી જે પોલિસી વેલ્યુ છે એની ઉપર જણાવ્યું એ પ્રમાણે 10%, 20%, 15%, જે પણ કેટેગરીમાં તમે આવતા હોય એ પ્રમાણે એ જે સ્પેસિફાઈડ જે પર્સન્ટેજ બતાવેલા તમને, સપોઝ 10% છે તો 10%થી વધુ પ્રીમિયમ તમે કોઈ પણ વર્ષમાં ભરી દીધું હશે તો જ્યારે મેચ્યોરિટી અમાઉન્ટ તમે રિસીવ કરશો તો એમાંથી 194DA અંતર્ગત તમારું TDS કાપવામાં આવશે. ઓકે. પણ જો તમે જે લિમિટ છે એ લિમિટમાં જો તમે પ્રીમિયમ ભરેલું હશે દર વર્ષે તો તમારું કોઈ પણ પ્રકારનું TDS મેચ્યોરિટી પર કાપવામાં આવશે નહીં. તો આ થોડી વધારાની ઇન્ફોર્મેશન હતી. અધરવાઇઝ આપણે ફક્ત એટલું સમજવાનું કે તમે જે પણ પ્રીમિયમ ભરો છો એ પ્રીમિયમ તમને બાદ મળે છે 1,50,000ની લિમિટ સુધીમાં. ઓકે. હવે એ જ 1,50,000ની લિમિટમાં બીજા ઘણા બધા જે ડિડક્શન છે, જે ઇન્વેસ્ટમેન્ટના ભાગ છે એ તમે બાદ લઈ શકો છો. પબ્લિક પ્રોવિડન્ટ ફંડમાં તમે જો પૈસા જમા કરાવતા હો તો એ પણ તમારું એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે. એ તમારા માટે હોઈ શકે, તમારી પત્ની કે પતિ માટે હોઈ શકે કે બાળકો માટે હોઈ શકે. તો એ પણ ડિડક્શનને પાત્ર છે 80Cમાં. NSCમાં તમે કોઈ પૈસા રોકેલા છે કે પછી NSCમાં તમે પૈસા અગાઉ રોકેલા હતા અને એમાંથી જે ઇન્ટરેસ્ટ પ્રાપ્ત થયું એ ફરીથી તમે ઇન્વેસ્ટ કરો છો તો એ રકમ પણ તમારી 80Cમાં ડિડક્શનને પાત્ર છે. તમે કોઈ લોન લીધેલી છે મકાનના કન્સ્ટ્રક્શન માટે કે પછી મકાનની ખરીદી માટે અને એ લોન અમાઉન્ટમાં તમે જે EMI ચૂકવો છો એ EMIમાં પ્રિન્સિપલ પોર્શન એટલે કે જે મુદ્દલનો જે ભાગ હોય છે એ EMIમાં તમે જે ચૂકવો છો એ તમે બાદ મેળવી શકો છો 80Cમાં. ફિક્સ ડિપોઝિટ ઇન શિડ્યુલ બેંક ઓર પોસ્ટ ઓફિસ ફોર 5 years, 5 વર્ષની તમે કોઈ પણ બેંકમાં કે પછી પોસ્ટ ઓફિસમાં FD કરાવેલી હોય તો એ જે પણ રકમ છે એ પણ તમે જે 1.5 લાખની જે લિમિટ છે ત્યાં સુધી તમે એને પણ એ ફિક્સ ડિપોઝિટની અમાઉન્ટને પણ તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો.
ટ્યુશન ફીસ તમે તમારા બાળકોની ચૂકવી હોય સ્કૂલ કાં તો પછી કોલેજીસ માટે, તો એ ટ્યુશન ફીસ પણ તમે એટીસીમાં 1,50,000ની લિમિટ સુધી બાદ લઈ શકો છો, અને આ ફક્ત 2 બાળકો માટેની લિમિટ છે. એક પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ હોય છે જે ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ હોય છે. ઘણી વખત એને ELSS નામ આપવામાં આવે છે, ઇક્વિટી લિંક સેવિંગ સ્કીમ. ઓકે, તો આવા જે મ્યુચ્યુઅલ ફંડ હોય છે તો એ પણ તમે જે ઇન્વેસ્ટ કરેલી રકમ છે એ તમે એટીસીમાં ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો. નાબાર્ડના નોટિફાઈડ બોન્ડ છે એમાં કોઈ ડિપોઝિટ કરેલી હોય રકમ તો એ પણ તમે ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો. એ સાથે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં તમે જો રોકાણ કર્યું હોય 5 વર્ષના પીરિયડ માટે, તો એ પણ એ રકમ જે પણ ઇન્વેસ્ટ કરેલી છે એ પણ તમે એટીસીમાં ડિડક્શનને પાત્ર છે. કન્ટ્રીબ્યુશન ટુવર્ડ્સ યુનિટ લિંક ઇન્સ્યોરન્સ પ્લાન્સ, ઓકે, યુલિપ પ્લાન આપણે કહીએ છીએ ઇન્સ્યોરન્સ પ્લાન્સ, તો એમાં પણ તમે જે રોકાણ કરેલું છે કે પછી પ્રીમિયમ ભરો છો કે જે પણ કંઈ કહી શકો, તો એ રોકાણ પણ તમારું એટીસીમાં ડિડક્શનને પાત્ર છે. કન્યા સમૃદ્ધિ સ્કીમમાં તમે રોકાણ કરેલું હોય તો એ પણ ડિડક્શનને પાત્ર છે. અને અંતમાં જો કોઈ પણ મકાનની ખરીદી વખતે તમે કોઈ સ્ટેમ્પ ડ્યુટી કે રજિસ્ટ્રેશન ચાર્જ ચૂકવેલો છે તો એ પણ તમે એટીસીમાં ડિડક્શન તરીકે ક્લેમ કરી શકો છો. હવે આ 14 જે પણ તમને ઇન્વેસ્ટમેન્ટ બતાવેલા છે એ 14ને જોડી લેતા એની લિમિટ છે 1.5 લાખ. ઓકે, એટલે 1.5 લાખની લિમિટ સુધીમાં આ બધા તમારા જે ઇન્વેસ્ટમેન્ટ હોવા જોઈએ. જો એનાથી ઉપર હોય તો ઇન્વેસ્ટમેન્ટ તમે કરી શકો છો, પણ ડિડક્શન તરીકે 1.5 લાખથી ઉપર તમે ક્લેમ કરી શકશો નહીં. આગળ વધીએ એટીસીસીસી. એટીસીસીસી શું છે તો કે કન્ટ્રીબ્યુશન ટુ પેન્શન ફંડ ઓફ LIC કે બીજી કોઈ પણ કંપનીના પેન્શન ફંડ તમે ઇન્વેસ્ટમેન્ટ તરીકે એમાં રોકાણ કરેલું હોય તો તમે એટીસીસીસી, એ પણ એટીસીનો જ પાર્ટ છે. ઓકે, એ પણ 1.5 લાખની લિમિટમાં જાય છે, પણ એને એક સેક્શન અલગ આપેલી છે એટીસીસીસી. એ જ પ્રમાણે એટીસીસીડી જોઈએ તો એ પણ ઘણા અંશે એટીસીનો ભાગ છે. ઘણા અંશે એટલે કે અમુક ભાગ નથી, અમુક ભાગ એટીસીનો છે, તો આપણે એ પણ સમજી લઈએ. એટીસીસીડી ખાસ કરીને આપણે કહીએ છીએ નેશનલ પેન્શન સ્કીમ, કે જેના વિશે હાલમાં બહુ વિવાદો અને એ બધું તમે જોઈ શકો છો. સરકારી કર્મચારીઓ એનો વિરોધ કરી રહ્યા છે વગેરે વગેરે, તો આપણે ઊંડાણમાં નહીં જઈએ, પણ સમજી લો કે આ સ્કીમ છે શું. ન્યૂ પેન્શન સ્કીમ પણ કહી શકાય, અટલ પેન્શન યોજના પણ કહી શકાય, અને નેશનલ પેન્શન સ્કીમ પણ કહી શકો તમે. ઓકે, કે પેન્શન સ્કીમ ઓફ સેન્ટ્રલ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ, વોટેવર, કંઈ પણ નામ આપી શકાય. તો આ એક પેન્શન સ્કીમ છે. ઓનલી ફોર ઇન્ડિવિજ્યુઅલ, ફક્ત ઇન્ડિવિજ્યુઅલ આનો લાભ લઈ શકે છે. અમાઉન્ટ ડિડક્શન એટીસીસીડી1. એટીસીસીડી1માં તમને ડિડક્શન મળશે. હવે આ CCD1 છે એ એટીસીનો પાર્ટ છે. મતલબ તમારે શું સમજવાનું છે કે જે 1.5 લાખની લિમિટ છે એટીસીમાં, એમાં એટીસી, એટીસીસીસી અને એટીસીસીડી1 આ 3 સામેલ થઈ જાય છે. અચ્છા, હવે આમાં ડિડક્શનની વાત કરીએ તો એમ્પ્લોયીને જે પણ મળતી સેલરી હોય છે એ સેલરીના 10% કાં તો પછી એમ્પ્લોયીએ જે પણ કોઈ કન્ટ્રીબ્યુશન કરેલું હોય, જે પણ રોકાણ કરેલું હોય, એ 2 વેલ્યુમાંથી જે લિસ્ટ વેલ્યુ, જે ઓછી વેલ્યુ હશે એ ડિડક્શન તરીકે તમે એટીસીસીડી1માં ક્લેમ કરી શકો છો. CCD2 આખો અલગ હિસ્સો છે. CCD2 આખો અલગ હિસ્સો છે, એ એટીસીનો પાર્ટ નથી. અચ્છા, એટીસીસીડી2ના ડિડક્શનની વાત કરીએ તો એમાં જણાવવામાં આવ્યું છે કે એમ્પ્લોયરે જે કન્ટ્રીબ્યુશન કરેલું હોય કાં તો પછી 14% ઓફ સેલરીના 14%, એ 2માંથી જે ઓછી હોય, 10% ગણવાના નથી. હવે ગવર્મેન્ટ એમ્પ્લોય માટે 14% છે. ઓકે, તો એ 2માંથી જે લિસ્ટ વેલ્યુ હશે એ ડિડક્શન તરીકે તમે ક્લેમ કરી શકો છો. એટીસીસીડી1બીની વાત કરીએ તો એડિશનલ ડિડક્શન છે NPS માટે. જે આ સ્કીમ જોઈએ એમાં જ એડિશનલ, મતલબ સમજી લો કે સપોઝ તમે NPSમાં રોકાણ કરેલું છે 70,000. ઓકે, તો સૌ પ્રથમ તમારે શું કરવાનું છે, આ જે 50,000 છે એ 50,000 જે તમને એડિશનલ ડિડક્શન આપેલું છે તો 50,000 અહીંયા ક્લેમ કરી લો એટીસીસીડી1બીમાં. ઓકે, અને બાકીના જે 20,000 છે એ બાકીના 20,000 તમે ક્લેમ કરો એટીસીસીડી1માં. ઓકે, એટીસીસીડી1માં ક્લેમ કરી લો, કારણ કે એટીસીસીડી1 એ એટીસીનો ભાગ છે. ઓકે, અને જ્યાં સુધી વાત છે એટીસીની, તો એટીસીમાં 1.5 લાખની લિમિટ છે. એટલે બની શકે કે જો તમે અહીંયા 20,000 જ ક્લેમ કરશો તો બાકીની 1,30,000ની અમાઉન્ટ બીજા ઇન્વેસ્ટમેન્ટમાં તમે રિડક્શન તરીકે પ્રાપ્ત કરી શકો.
અને 70,000નું ઇન્વેસ્ટમેન્ટ અહીંયા તો 50,000 તમને અલગથી મળે છે 80 CCD 1Bમાં, તો એ 50,000 પહેલાં જ ક્લેમ કરી લો. ઓકે, તો એ તમારા માટે બેસ્ટ રસ્તો રહેશે. 80 CCE એક અલગ સેક્શન છે અને એ સેક્શન એટલે બીજું કંઈ નહીં, એનું કોઈ ક્લેરિટી નથી. એની ક્લેરિટી ફક્ત એટલી જ છે કે 80 CCE ઇઝ ઇક્વલ ટુ 80C, 80CCC અને 80 CCD1. આ ત્રણેયને જોડી લઈએ તો ત્રણને જોડતા જે લિમિટ છે એ ત્રણને જોડતા 1.5 લાખ છે. એટલે આ 80C જ છે, એવું સમજી લો. બરાબર. આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવી છે તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.